હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટેક ડીએસઆર ચેનલ। આજે આપણે વાત કરવાના છીએ એક મસ્ત મજાના ફોન્સ વિશે। આપણે કહેવત છે ને ગુજરાતીમાં જૂનું અને જાણીતું, ઇંગ્લિશમાં કહેવત છે ઓલ્ડ ઇઝ ગોલ્ડ, જૂનું એટલું સોનું। તો આપણે એવા જ ફોનની વાત કરવાની છે, એવી જ કંપનીની વાત કરવાની છે। એ છે નોકિયા 5310। 5310 એટલે બહુ મસ્તીનો મોબાઈલ હતો, જે બહુ સારો હતો, ખૂબ હાલ્યો હતો। હવે તે નવા રંગરૂપ સાથે આપની સમક્ષ માર્કેટમાં આવી ગયો છે અને કીપેડના શોખીનો માટે આ ખૂબ મહત્વનો ફોન છે। તો ચાલો આપણે તેનું અનબોક્સિંગ, રિવ્યૂ અને કેટલી રેમ આવે છે, કઈ રીતે સરળતાથી આપણે ઉપયોગ કરી શકીએ તે બધું જ જોવાનું છે। તો ચલો આગળ વિડીયોમાં જોઈએ। જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી કરીને આવા અવનવા ટેકનિકલ્સ વિડીયો જોવા માટે જોતા રહો ટેક ડીએસઆર ચેનલ। ઇન્ડિયન બ્રાન્ડના મોબાઈલ લેવા માટે પધારો જીલ મોબાઈલમાં। મોબાઈલ એટલે જીલ મોબાઈલ। તો ચાલો સૌપ્રથમ મોબાઈલ જોઈ લઈએ, નોકિયા 5310, જે ઉપરથી લુક સારો આવી રહ્યો છે બોક્સનો। હવે તેને બધી બાજુ બોક્સને જોઈએ તો પાછળ તેના ફીચર્સ આપેલા છે, સાઈડમાં બ્રાન્ડિંગ છે નોકિયા 5310 એવું લખેલું। હવે તે આપણે બોક્સ ઓપન કરશું। જો ઓપન કરશું એટલે સૌપ્રથમ તમને શું દેખાઈ રહ્યું છે એ જ જોવાનું છે। સૌપ્રથમ આ મોડેલ 5310 જોવા મળી રહ્યો છે, ટચવાળો નથી પણ કીપેડ સારો છે। હવે આપણે હાથમાં લઈને જો બધી જ તરફ જોઈએ તો ખૂબ સારો ફોન છે। હવે ત્યારબાદ બોક્સમાં આવી રહ્યું છે હેન્ડ્સ ફ્રી પણ નોકિયાની જ છે, કંપનીની જ છે। હેન્ડ્સ ફ્રી સારી આવે છે। જો હું તમને બ્રાન્ડિંગ બતાવી દઉં, જે બ્રાન્ડિંગ છે ને તે બતાવી દઉં, નોકિયાનું જે બ્રાન્ડિંગ લખેલું હોય, જો આપ જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો બ્રાન્ડિંગ। ત્યારબાદ ચાર્જર પણ સારું જ છે અને 5 વોટનું ચાર્જર આવે છે, જોઈ શકો છો તમે। ચાર્જર સારું છે, 5 વોટનું ચાર્જર આવે છે। તે બધું જ આપણે હવે પેક કરી દઈશું। ત્યારબાદ તેમાં ગાઈડ આવે છે, ક્વિક ગાઈડ, તે બધા મોબાઈલમાં આવતી જ હોય છે, તે ક્વિક ગાઈડ છે। હવે ત્યારબાદ આપણે ફોન તરફ જઈએ, એટલે કે આજનું જે અનબોક્સિંગ છે તે જઈએ તો તે લુક વાઇઝ પણ જો કેવો શાનદાર લાગી રહ્યો છે। જો કીપેડવાળો આગળથી જોઈએ તો ડિસ્પ્લે પણ સારી છે, એટલે કે 2.4 ઇંચની ડિસ્પ્લે છે। સાઈડમાંથી તમે જે મ્યુઝિક બાર છે તે વગાડી શકો છો। હવે ઉપરથી લુક સારો છે, સાઈડમાંથી મ્યુઝિક પણ તમે પ્લે કરી શકો છો। અને આ મોબાઈલમાં રેમ જોઈએ તો 8 MB આવે છે। ત્યારબાદ ડ્યુઅલ સ્પીકર, MP3 પ્લેયર અને જે મેમરી કાર્ડ છે તે 32 GB સુધી એડ કરી શકો છો। પાછળની સાઈડ તમને જે કેમેરો આપેલો છે તે પણ સારો છે। હવે ટચ પણ સારું જ છે, એટલે કે કીપેડ સારું છે। જો આપણે ચાલુ કરી રહ્યા છીએ મોબાઈલ, આ મોબાઈલની એક ખાસ વાત એ છે કે તેમાં વાયરલેસ FM એટલે કે રેડિયો, જે વાયરલેસ રેડિયો આવે છે, હેન્ડ્સ ફ્રી વગર પણ રેડિયો તમે ચાલુ કરી શકશો। જોઈ શકો છો, જો ડાયરેક્ટ હું રેડિયોમાં જાઉં છું, જુઓ તમે, રેડિયો ઓન, જોયું, રેડિયો ઓન થઈ ગયો છે। ઇન્સર્ટ હેન્ડસેટ ટુ, એ કાંઈ નથી કરવાનું, તોય ચાલુ જ થશે। હવે આપણે બેક જઈને જે રેડિયો બંધ કરી દઈએ, ત્યારબાદ આપણે જઈએ કેમેરામાં। કેમેરો પણ સારો જ છે। હવે આ મોબાઈલ તમે લેવા માંગતા હોય તો નીચે કોમેન્ટ કરો અને આ વિડીયો કેવો લાગ્યો, મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો તેના માટે આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલ ટેક ડીએસઆરને સબસ્ક્રાઇબ કરો। નવી ટેકનોલોજીસ માટે જોતા રહો ટેક ડીએસઆર ચેનલ। આવજો।